नमस्कार तालीमार्थी बहनों, आजना विडियो में द्वितीय वर्ष तालीमार्थी बहनों हूँ स्वागत करूँ छू। कोर्स एक बौद्ध ज्ञान अध्ययन और सामाजिक सांस्कृतिक परिप्रेक्ष्य जेमा चार यूनिट छे। आपणे पहला यूनिटनी चर्चा करी रह्या हता बौद्ध अने ज्ञान। बौद्ध अने ज्ञानमां स्क्रीन पर जोवो छो ए बधा ज मुद्दानी चर्चा आपणे करी चूक्या छीए। छेल्ले आपणे डिस्लेक्सिक बाळकना लक्षणो, बाळकने अध्ययन समजमां पड़ती मुश्केलीओ, डिस्लेक्सिक बाळकने भणाती वखते ध्यानमां राखवानी बाबतो अने डिस्लेक्सिक बाळकने शीखवानी प्रयुक्तिओ आ मुद्दानी चर्चा करी हती। આજે આપણે વર્ગખંડ બહાર ડિસ્લેક્સિક બાળક પર ધ્યાનમાં રાખવાની બાબતો આ મુદ્દાની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। અહીંયા એક તમે વિડિયો જે છે એ જોઈ શકો છો, તારે જમી પર નો વિડિયો છે અને જેમાં આ બાળક છે એ ડિસ્લેક્સિયાનો ભોગ બનેલો છે અને હોસ્ટેલમાં મૂકવામાં આવ્યો છે અને એને કેટલી તકલીફ પડી રહી છે હોસ્ટેલની અંદર, જે આ તમને વિડીયોમાં જોવા। બીજા બધા બાળકો સામાન્ય બાળકોની સાથે સેટ થઈ શકતો નથી। नहीं पर मैं
બીજો પણ વિડિયો છે જે તમે જોઈ શકો છો કે જે એને ડ્રોઈંગ કરેલી છે નોટબુક એ ભલે ડિસ્લેક્સિક બાળક છે પણ ડ્રોઈંગ ખૂબ જ સરસ કરી શકે છે વર્કન બહાર ડિસ્લેક્સિક જે બાળક જે છે એમાં કઈ કઈ આપણે ધ્યાન રાખવું જોઈએ તો વર્કન બહાર ડિસ્લેક્સિક બાળક પર ધ્યાનમાં રાખવાની બાબત તમે જોયું તો આ બાળક જે છે ડિસ્લેક્સિક છે પણ બીજી એની જે એમ સમજી તો બધું શકે છે ડ્રોઈંગ પણ ખૂબ સારું અને સર્જનાત્મક શક્તિ પણ સારી છે તમે ફૂલ ફિલ્મ આનું તારે જમી પર જોજો એટલે તમને આ બાળકના જે લક્ષણો છે એ કઈ એને મુશ્કેલી અનુભવે છે એ મુદ્દો સરસ રીતે સમજાઈ જશે ડિસ્લેક્સિક બાળક ઇતર પ્રવૃત્તિઓમાં તેમજ અન્ય સર્જનાત્મક કાર્યો જે છે એમાં આગળ રહી સફળતા પ્રાપ્ત કરતા હોય છે વર્કખંડ બહારની પ્રવૃત્તિઓ જેવી કે રમતગમત ખેલકૂદ ચિત્ર સંગીત કે કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિમાં તેઓ વિશેષ પ્રગતિવાળા હોય દરેક શિક્ષકે આવા બાળકને સહાનુભૂતિ રાખીને અવલોકન કરીને આવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવા જોઈએ તમે પણ ભાવિ શિક્ષક બનવાના છો એટલે વર્ગની અંદર જો આવું બાળક હોય તો એની સાથે કેવી રીતે વર્તન કરવું એ તમારે સમજવું જરૂરી છે તેમની નાની સફળતાને પણ જાહેરમાં બિરદાવી જોઈએ તેઓ પણ એક વિશિષ્ટ પ્રકારની શક્તિ ધરાવે છે એવો ખ્યાલ તેમને પણ આવવો જોઈએ અને ધીરે ધીરે તેને સાક્ષરી વિષયોમાં પણ સફળતા પ્રાપ્ત કરી શકે તેવો વિશ્વાસ બેસવો જોઈએ એટલે પહેલાં એને ઇતર પ્રવૃત્તિઓ જે છે એમાં રસ છે એમાં એની ક્ષમતા જે સારી છે તો એને જાહેરમાં બિરદાવવું જોઈએ જેથી સાક્ષરી વિષયો શીખવા માટે એને રસ પડે વર્ગખંડની અંદર રહેલા તેમના સહધ્યાયીઓને પણ આવા બાળકોની ઉપેક્ષા કે મજાક કે મસ્કરી કરવી જોઈએ નહીં તેમને તેમની મર્યાદાઓને કે અન્ય દોષ કે બીજું કોઈ લેબલ લગાડવું જોઈએ નહીં આવા બાળકો જે છે એની એક મર્યાદા છે તો એને એને મર્યાદાને મૂર્ખ છું બુદ્ધિ વગરનો છું એવા શબ્દ પ્રયોગ કરીને એવું કોઈ લેબલ આપવું જોઈએ નહીં ડિસ્લેક્સિક બાળકના માતા પિતાએ પણ ઘરમાં પ્રેરણાદાયી વાતાવરણ ઊભું કરવું જોઈએ માતા પિતાએ પણ બાળક ઠોઠ છે તેવું માની લઈને શાળામાંથી અભ્યાસ છોડાવી દેવો જોઈએ નહીં માતા પિતાએ તેમના અન્ય સંતાનની સાથે આ બાળકની ક્યારેય સરખામણી કરવી ન જોઈએ બે ભાઈ હોય તો તારો ભાઈ કેટલો બધો હોશિયાર છે બેન હોય તો બેન તને જ ખબર નથી પડતું એવી સરખામણી ન કરવી જોઈએ કદાચ માતા પિતાને એવો ખ્યાલ ન હોય કે મારું બાળક ડિસ્લેક્સિક છે પણ તમે શિક્ષક તરીકે કોર્સ એકની અંદર અભ્યાસ કર્યો હોવાથી તમે એના વાલીને બોલાવીને એને સમજાવી શકો છો કે આ બાળકને આ જે તકલીફ છે તો એના સાથે તમારે આ રીતે વર્તન કરવું જોઈએ એ બાળકને ઉતારી ન પાડવો જોઈએ બીજા બાળક સાથે તમારે એની કમ્પેરિઝન ન કરવી જોઈએ શાળા તરફથી આપવામાં આવતા ગૃહ કાર્યમાં ધ્યાન આપી તેને મદદ કરવી જોઈએ અહીંયા આપણો પહેલો યુનિટ પૂર્ણ થાય છે સારાંશ આ યુનિટમાં આપણે શું સમજ્યા જેમાં મનુષ્ય જ્ઞાન કેવી રીતે મેળવે છે અને જ્ઞાનનું બંધારણ આપણે જોયું સ્મૃતિ બંધારણમાં જોયું કે તેમાં મુખ્ય 5 તત્વોનો સમાવેશ થાય છે અધ્યયન મુશ્કેલીઓની સમજમાં જોયું કે બાળકો સામાન્ય રીતે બુદ્ધિ કક્ષાની બાબતમાં અન્ય બાળકોથી નબળા નથી છતાં પણ ક્યારેક તેઓ પોતાની વાત રજૂ કરવામાં મુશ્કેલી અનુભવે સામાન્ય ગણતરી કરવામાં ભૂલો કરે કેટલાક મૂળ અક્ષરો ઓળખવામાં અને લખવામાં ભૂલો કરે જે આપણે ડિસ્લેક્સિના પ્રકારમાં જોયું આ પ્રકારના વિદ્યાર્થીઓને સર્જનાત્મક હોવાના આધારો પણ મળી આવ્યા છે તમે અગાઉના પણ વિડીયોમાં જોયા હશે કે એ વ્યક્તિ છે કદાચ સાક્ષરી વિષયોમાં સફળ ન થઈ શકે પણ ઇતર પ્રવૃત્તિઓમાં એની સફળતા ખૂબ જ ઊંચાઈ ઉપર હોય છે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એક વાક્યમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે એ તમે સ્ક્રીન પર જોઈ શકો છો સંરચનાવાદના બે સમર્થકોના નામ સંરચનાવાદમાં કેન્દ્રસ્થાને કઈ બાબત છે સંરચનાવાદીઓ શાના ઉપર વધુ ભાર મૂકે છે તમે લીટી લીટીનો
अभ्यास करशो तो आ बधा ज प्रश्नों जवाब तमने मळी रहेशे। ज्ञाननुं आंतरिक प्रत्यक्षीकरण केवुं होय छे, ज्ञान एटले शुं, मनुष्य माहिती केवी रीते मेळवे छे, माहिती प्रक्रियाकरण एटले शुं, समझ आपती वखते ज मैं तमने अंडरलाइन करी हती कि आ प्रश्न एक वाक्यमां पूछाई शके। स्मृतिनी संकल्पना समझावो, वुडवर्थे आपेली स्मृतिनी व्याख्या लखो, बर्नहार्टे आपेली स्मृतिनी व्याख्या लखो। स्मृतिना बंधारण में कया तत्वों समावेश थाय छे, कार्यरत स्मृति एटले शुं, लांबा गाळानी स्मृति एटले शुं, ध्यान एटले शुं, संकेतीकरण एटले शुं, पुनःस्मृति एटले शुं। ध्यानની संकल्पना समझाओ, निर्देशक स्मृति एटले शुं, अर्थग्रत स्मृति एटले शुं, प्रासंगिक स्मृति एटले शुं अने डिस्लेक्सिया शब्दनो अर्थ जणावो, डिस्लेक्सियाना प्रकारो जणावो। ऊपरना प्रश्नों तमे जोया, आ बधा ज प्रश्नोना जवाब तमे मॉड्यूलमांथी ध्यानथी वाँचशो एटले जवाब मळी जशे। तमे जे फूसकेप चोपड़ो बनाव्यो छे तेमां बधा ज प्रश्नोना जवाब तैयार करशो एटले तमारी एक परीक्षा माटेनी गाइड तैयार थई जशे। परीक्षा वक्त तमे डायरेक्ट मॉड्यूल वाँचो तो तमने नहीं समझाए कि कया प्रश्नों जवाब कयो लखो, पर जो तमे तैयार करेली नोट जे छे जेने आपणे स्वाध्याय तरीके इंटरनल मार्क में पण गणी लईए छीए, એટલે તમારે બંને રીતે ઇન્ટરનલ માર્કમાં પણ તમે તૈયાર કરેલી નોટ ઉપયોગમાં આવશે અને તમને પરીક્ષાની તૈયારી કરવામાં પણ એ ઉપયોગી થશે। નીચેના પ્રશ્નોના જવાબ આપો। સંરચનાવાદના કોઈ પણ ચાર સિદ્ધાંતોના નામ આપો, સંરચનાવાદના પ્રકારોના નામ આપો, વર્ગખંડના સંદર્ભમાં સંરચનાવાદની કોઈ પણ ચાર મહત્વની બાબતો જણાવો, શિક્ષકની ભૂમિકાના સંદર્ભમાં સંરચનાવાદની કોઈ પણ ચાર મહત્વની બાબતો જણાવો, જ્ઞાનનું બંધારણ સમજાવો, માહિતી પ્રક્રિયાકરણ પ્રતિમાન સમજાવો અને કાર્યરત ટૂંકા ગાળાની સ્મૃતિ વિશે ટૂંક નોંધ લખો, લાંબા ગાળાની સ્મૃતિ વિશે ટૂંક નોંધ લખો, ધ્યાન વિશે ટૂંક નોંધ લખો। આવા પ્રશ્નો છે, 3 માર્કમાં પૂછાઈ શકે। સંકેતીકરણ વિશે ટૂંક નોંધ લખો, પુનઃસ્મૃતિ વિશે ટૂંક નોંધ લખો, નિર્દેશક સ્મૃતિ વિશે સમજાવો અને જ્ઞાનમાં વ્યક્તિગત ભિન્નતા કઈ કઈ રહેલી છે, જ્ઞાનમાં સામાજિક સાંસ્કૃતિક તફાવતો કયા કયા જોવા મળે છે અને ડિસ્લેક્સિયાના લક્ષણો જણાવો, ડિસ્લેક્સિક બાળકને ભણાવતી વખતે સીસી કાળજી રાખશો। ત્રીજો પ્રશ્ન, સંરચનાવાદની શિક્ષણની સંકલ્પના ટૂંકમાં જણાવો, સંરચનાવાદના સિદ્ધાંતો પૈકી કોઈ પણ ત્રણની સમજ આપો। આ બધા જ પ્રશ્નોના જવાબ તમે સમજીને વિચારીને લખશો તો તમારી પરીક્ષાની તૈયારી થઈ જશે। વર્કન અને સંરચનાવાદ આ વિશે ટૂંકી નોંધ લખો, સંરચનાવાદમાં વિદ્યાર્થીની ભૂમિકા સ્પષ્ટ કરો, માહિતી સંસ્કરણ પ્રતિમાના શૈક્ષણિક ફલિતાર્થો સમજાવો, સ્મૃતિનું સામાન્ય બંધારણ સમજાવો, ધ્યાનને અસર કરતા પરિબળો સમજાવો અને ડિસ્લેક્સિક બાળકને અધ્યયન સમજમાં પડતી મુશ્કેલીઓ વર્ણવો, ડિસ્લેક્સિક બાળકના લક્ષણો વર્ણવો, ડિસ્લેક્સિક બાળકને અધ્યયન સમજમાં પડતી મુશ્કેલીઓ વર્ણવો, ડિસ્લેક્સિક બાળકને શીખવવાની પ્રયુક્તિઓ જણાવો અને પ્રવૃત્તિઓ જે આપેલી છે, મનોવિજ્ઞાનના વિવિધ વાદોની માહિતી એકત્રિત કરો અને સંરચનાવાદના પ્રકારો વિશે વિગતે માહિતી એકત્રિત કરો, સ્મૃતિ કસોટી તૈયારી કરો, 1 મિનિટ મેમરી ગેમ વર્કનમાં રમત રમાવો, આવી પ્રવૃત્તિ તમે સ્કૂલમાં કરી શકો। અહીં આપેલ મનોવિજ્ઞાનના પ્રયોગ સાયકોલેબમાં અને ઇન્ટર્નશીપમાં કરવાના, ઇન્ટર્નશીપ દરમિયાન બાળકોનો વ્યક્તિગત અભ્યાસ આધારો અને કોઈ એક ડિસ્લેક્સિક બાળકનો વ્યક્તિ અભ્યાસ આધારો, જે કામ આપણે ઇન્ટર્નશીપમાં કરીશું। અહીંયા તમારો આ યુનિટ પૂર્ણ થાય છે, પહેલો અને બીજો બંને યુનિટ પૂરા થઈ ગયેલા છે। પ્રથમ સત્રાંત પરીક્ષાનું આયોજન ડિસેમ્બર મહિનાની તારીખ જ્યારે રજૂ નક્કી થાય ત્યારે આ બે યુનિટમાંથી તમારું પેપર પૂછાશે, એટલે અવિભાગની પ્રથમ સત્રાંતનો કોર્સ અહીંયા પૂર્ણ થાય છે। બ વિભાગ જે છે એ આપણે હવે શરૂ કરીશું, ત્યાં સુધી સર્વેને નમસ્કાર। આ બંને યુનિટ જે છે એના સ્વાધ્યાયના પ્રશ્નો અચૂક લખી નાખજો પરીક્ષા પહેલાં, જેથી તમારું સત્રાંત પરીક્ષામાં સારું એવું પરફોર્મન્સ કરી શકો। નમસ્કાર।